ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં મોહમ્મદ અલી જિન્નાનો ઉલ્લેખ અનેક વખત કરવામાં આવી રહ્યો છે. જિન્નાના કારણે રાજકીય સમીકરણો તો બદલાયા જ છે, ઉપરાંત અનેક મુદ્દે વિવાદ પણ સર્જાયો છે. ત્યારે હવે પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સપા પ્રમુખ અખિલેશ યાદવ પર નિશાન સાધ્યું છે. સીએમ યોગીએ કહ્યું હતું કે સરદાર પટેલ અને જિન્નાનું નામ એક સાથે ન લઈ શકાય. જો એક દેશને જોડવાનું કામ કર્યું હતું તો બીજાએ ભાગલા કરાવ્યા હતા. તેમણે વધુમાં કહ્યું હતું કે આવા લોકોની માનસિકતા સમજો, આ કેવા લોકો છે જે સરદાર અને જિન્નાને એક સાથે જોડી રહ્યા છે. સરદાર આપણા રાષ્ટ્રનાયક છે, જિન્નાએ તો ભારતના ટુકડા કરી દીધા હતા. તો યોગીના આ પ્રહારને લઈને અખિલેશે તેમને પુસ્તક વાંચવાની અને ઇતિહાસને યોગ્ય રીતે સમજવાની સલાહ આપી હતી. જોકે સીએમ યોગીએ આનો જવાબ પણ પહેલેથી તૈયાર રાખ્યો હતો. તેમણે કટાક્ષમાં કહ્યું હતું કે પ્રાથમિક શિક્ષણ યોગ્ય ન મળ્યું હોવાના કારણે લોકોને નાયક અને દેશદ્રોહી વચ્ચેનો તફાવત નથી સમજાતો. આ દિશાહીનતા ત્યારે જ શરૂ થાય છે જ્યારે વ્યક્તિ એક જ ત્રાજવામાં મિત્ર અને શત્રુને તોલવા લાગે છે. બ્યુરો રિપોર્ટ, ખબર ગુજરાત લાઈવ.